નમસ્કાર મિત્રો, આપણે ધોરણ 10ની અંદર પ્રકરણ 7.4 એટલે આ ચેપ્ટરનો અંતિમ એપિસોડ જોઈએ છે. બોર્ડને અનુસંધાને આપણે નવા દાખલાઓ પરીક્ષા સમયે રજૂ કરશું, પરંતુ અત્યારે દાખલો બીજો અને એના પછીનો દાખલો ચોથો લેવાની ટ્રાય કરીએ. થોડોક ચેન્જ છે, બાકી સેમ પદ્ધતિથી જ દાખલા બધા છે, એટલે તમે જાતે પ્રયત્ન કરજો. આગળ શીખાશે એ બધું 7.4માં રિવિઝન જ થાય છે. તો બીજા દાખલામાં એવું આપ્યું કે 1 અને 2 અને 7 અને 0 અને XY આ ત્રણ બિંદુ છે એ સમરેખ છે એ બતાવતી, એની વચ્ચે સંબંધ કયો હોય. આમ તો દાખલો આવી ગયેલો છે, પણ આપણે ફરી વખત એને ગણી નાખીએ, કારણ કે કયો દાખલો ગણવો એના માટેનો સમસ્યા હતી. તો ત્રિકોણ ABC છે એનું ક્ષેત્રફળ 0 થાય ત્યારે પણ આપણે એવું કર્યું હતું. 1/2 x 2 - 0 આપણે કરી શકીએ ઓલું અવયવનું આપણું ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર. આમાં x લખી નાખો, 1 લખી નાખો અને 7 લખી નાખો. 1 7 બરાબર, x 1 7. પછી તો 2 - 0 0 - y અને છેલ્લે આ આવી જાય ત્યારે કે y - 2 સીધું મુકાઈ ગયું. આ તમે ટ્રીકથી કરી શકો. આ પછી કૌંસ છોડો, x × 2 એટલે 2x, y × 0 1 એટલે y, 0માંથી y જાય તો y, y × 1 એટલે y, 7 × y એટલે 7y, 7 × 2 = 14 મૂકી દીધા. 1/2 ભાગાકાર 2x 7y, એમાંથી y જાય એટલે 6y પ્લસ અને 14 છે એ 14 ના 14 0. 2 અહીંયા આપણી પાસે ભાગાકારમાં જે સામે જાય 0 એટલે શું હતું 2x 6y અને 14 ભાગાકારમાં લઈ ગયા હતા એટલે 0 થયા. એ મગજમાં રાખવાનું. અહીં 2 લસ તમે એનો સામાન્ય કાઢી લો એટલે x વધે 3y વધે અને 7 × 2 = 14. એટલે આ બંને વચ્ચેનો સંબંધ આ સમીકરણ હોય એટલે કે x + 3y - 7 આ એનો સંબંધ હોય. હવે તમને એક ચોરસ આપવામાં આવ્યું. ચોરસની અંદર સામસામેના બે શિરોબિંદુ આપી દીધેલા છે, 1 - 1 અને 2 અને 3 અને 2. તો તમારે આ બી અને ડીના શિરોબિંદુના યામ છે એ શોધવાની વાત કરી. એટલે આનો અર્થ એવો થાય કે આનો વર્ગ અને આનો વર્ગ બે સરખા, કારણ કે ચોરસની બધી બાજુના માપ સમાન હોય. તો આ બંને સમાન છે એમ માનીને આપણે 1 - 1 અને x અને y અને 2 આ સાદું રૂપ આપીને એ બીનું માપ મેળવીએ, જે આપણે અંતરસૂત્રથી મેળવીએ. પછી આ બંનેનું માપ મેળવીએ. બે મેળવીને બેને સરખાવશું તો આપણને x² y² ઉડી જાય. 2x 6x છે, એમાંથી 2x વધવા 8x થશે, બાદ કરશું બતાવશું એટલે 4y 8y થશે. y ઉડી જાય, માઇનસ પ્લસ થઈ જાય છે એટલે. તો આ બંને સમીકરણોને જ્યારે સરખાવીએ છીએ બે સામે છે ત્યારે, તો 8x = x મળે તો x બરાબર કેટલા મળે 1. તો xની કિંમત મળી ગઈ, પણ બેમાં સમાન જ xની કિંમત હશે, કારણ કે xની કિંમત 2 મળતી નથી. હવે પાયથાગોરસનો નિયમ તમે જુઓ તો અહીંયા કહી શકે કે AB² BC² બરાબર શું થાય, AC² થાય. એવા 3 વાતો આપણે એના ઉપરથી ગણવાનો પ્રયત્ન કરીએ કે 3 બિંદુઓ ધાર્યા, ચોથું ત્યાંના આધારે મળે. તો x ને y ની કિંમત તમે ધારી લીધી છે. હવે એના પ્રમાણે પહેલાંનું તો અહીં આપણે મેળવ્યું હતું એ સાદુરૂપ તો અહીં મેં મૂકી દીધું સીધું. બીજાનું મેળવ્યું હતું એ પણ સાદુરૂપ સીધું મેળવી દીધું. ત્રીજાની અંદર કે AC² મેળવવાનો. AC એટલે આપણે જાણીએ છીએ 3 - 1ની વાત કરી છે, અને 2 - 2ની વાત કરી. તો 3 - 1 3 ને 1 4, 4 નો વર્ગ 16, 2 માંથી 2 જાય તો 0 થઈ ગયા. અહીંયા આ સાદુરૂપ આપતા આપણને xની કિંમત છે 1 મૂકી દો, xની જગ્યાએ 1 મૂક્યા, xની જગ્યાએ 1 મૂક્યા, y 2y ના 2y, 8y ના 8y, 18 ના 18, 18માંથી 16 જાય એટલે કેટલા વધ્યા અહીંયા 2. તો તમારી પાસે છેલ્લે સમીકરણ જે મળ્યું છે એનું સાદુરૂપ આપો 2y² મૂક્યા 8y, આ 4 - 4 ને 4 વધતા એટલે ઉડી ગયા એટલે 0 થઈ ગયું. એટલે 2y² - 8y, 2y² માંથી ને 8y માંથી 2y સામાન્ય કરો એટલે અહીં કેટલા વધે y, y - 4 બરાબર 0. આ બંનેનો ગુણાકાર 0, મતલબ કે 2y બરાબર 0 અથવા y - 4 બરાબર 0, એટલે કે y બરાબર 0 મળે અથવા y બરાબર 4 મળે. એટલે આપણને કહે છે કે yના મૂલ્યો છે એ બે છે એ જુદા જુદા છે, ત્યારે xના મૂલ્ય તો સેમ મળે છે. એટલે એના શિરોબિંદુનું એકનું યામ છે 1 0 અને બીજાનું શિરોબિંદુનું યામ થાય 1 અને 4. તો આ રીતે મિત્રો આપણે સ્વાધ્યાયની અંદર વિશેષ દાખલાઓ પરીક્ષા સમયે MP દાખલાઓ પણ ગણશું, પરંતુ અત્યારે આ સ્વાધ્યાય પૂરતું આપણે જોયું. તો સ્ટાન્ડર્ડ 10 લખીને આપ શોધી શકો છો ધોરણ 10ના બધા સ્વાધ્યાયો ગણેલા. આપ ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રોને ખાસ શેર કરો, કોમેન્ટ કરો તો અમને ખ્યાલ આવે કે તમે જોયો છે. આભાર.